નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? હું રવિન્દ્ર પટેલ મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોને આવકારું છું। વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાન કે જેમાં પાઠ નંબર 8 સજીવો કેવી રીતે પ્રજનન કરે છે આ પાઠ આપણે શીખી રહ્યા છીએ। આ પાઠના આગળના લેક્ચરમાં એટલે કે આગળના વિડીયોમાં આપણે વનસ્પતિના ભ્રૂણ વિશે તેમજ યૌવન આરંભ અને યૌવન આરંભ દરમિયાન જોવા મળતા શારીરિક અને લૈંગિક ફેરફારો વિશે ભણ્યા હતા। આજના આ લેક્ચરમાં એટલે કે આજના આ વિડીયોમાં આપણે ત્યાંથી આગળ નવા ટૉપિક શીખવાના છે, તો દરેક વિદ્યાર્થી મિત્રોની બોર્ડ ઉપર ધ્યાન આપશે। બીજું કે વિદ્યાર્થી મિત્રો, જો હજુ પણ તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો આજે જ કરી દેજો, જેથી હું જે તે નવા વિડીયો અપલોડ કરું તેનું નોટિફિકેશન તમને તરત જ પ્રાપ્ત થઈ જાય અને તમે તે વિડીયોનો લાભ લઈ શકો। આ ઉપરાંત મેં અગાઉ પણ જે વિડીયો અપલોડ કરેલા છે તેનો પણ તમે લાભ લઈ શકો। સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, મારો આજનો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક આપવાનું પણ ભૂલતા નહીં। તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠ નંબર 8 સજીવો કેવી રીતે પ્રજનન કરે છે પાઠમાં આગળ જઈએ। તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણા માટે નવો ટૉપિક આવે છે પુરુષનું પ્રજનન તંત્ર। બરાબર, હવે આપણા માટે નવો ટૉપિક આવે છે પુરુષનું પ્રજનન તંત્ર। તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું કે પુરુષના પ્રજનન તંત્રને મુખ્ય બે ભાગમાં વહેંચવામાં આવે છે। કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે? તો યાદ રાખવાનું કે પુરુષના પ્રજનન તંત્રને મુખ્ય બે ભાગમાં વહેંચવામાં આવે છે। પહેલું છે શુક્રકોષ ઉત્પન્ન કરતું અંગ એટલે શુક્રપિંડ, એટલે કે પહેલા ભાગમાં શુક્રપિંડનો સમાવેશ થાય છે। બરાબર, ફરીથી કહું છું કે પુરુષના પ્રજનન તંત્રને મુખ્ય બે ભાગમાં વહેંચવામાં આવે છે અને એમાં પહેલું છે શુક્રકોષ ઉત્પન્ન કરતું અંગ એટલે શુક્રપિંડ, અને બીજું છે કે શુક્રકોષને ફલનના માર્ગ સુધી લઈ જતા અંગો કે જેમાં શુક્રવાહિની, શુક્રાશય, મૂત્રજનન માર્ગ, પ્રોસ્ટેટ ગ્રંથિ, શિશ્ન વગેરે જેવા અંગોનો સમાવેશ થાય છે। એટલે કે બીજા ભાગમાં શુક્રકોષને ફલનના માર્ગ સુધી લઈ જતા અંગોનો સમાવેશ થાય છે અને આ અંગોમાં શુક્રવાહિની, શુક્રાશય, મૂત્રજનન માર્ગ, પ્રોસ્ટેટ ગ્રંથિ, શિશ્ન વગેરે જેવા અંગોનો સમાવેશ થતો હોય છે। પુરુષના પ્રજનન તંત્રમાં ઉદરગુહાની બહારના ભાગમાં એક સ્નાયુમય કોથળી આવેલી હોય છે કે જેને વૃષણ કોથળી તરીકે ઓળખવામાં આવે છે। બરાબર, ફરીથી કહું છું, ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો કે પુરુષના પ્રજનન તંત્રમાં ઉદરગુહાની બહારના ભાગમાં એક સ્નાયુમય કોથળી આવેલી હોય છે કે જેને વૃષણ કોથળી કહે છે। આ વૃષણ કોથળીમાં બે શુક્રપિંડ આવેલા હોય છે। બીજું કે આ વૃષણ કોથળીનું તાપમાન શરીરના સામાન્ય તાપમાન કરતાં 2 થી 3 અંશ સેલ્સિયસ ઓછું હોય છે કે જે શુક્રકોષ ઉત્પન્ન થવા માટે જરૂરી છે। બરાબર, ફરીથી કહું છું, ધ્યાન આપો કે પુરુષના પ્રજનન તંત્રમાં ઉદરગુહાની બહારના ભાગમાં એક સ્નાયુમય કોથળી આવેલી હોય છે કે જેને વૃષણ કોથળી કહે છે। આ વૃષણ કોથળીમાં બે શુક્રપિંડ આવેલા હોય છે। આ વૃષણ કોથળીનું તાપમાન શરીરના સામાન્ય તાપમાન કરતાં 2 થી 3 અંશ સેલ્સિયસ ઓછું હોય છે કે જે શુક્રકોષ ઉત્પન્ન થવા માટે જરૂરી છે। આ શુક્રપિંડ દ્વારા શુક્રકોષ ઉત્પન્ન થતા હોય છે। સાથે સાથે નર જાતીય અંતઃસ્રાવ ટેસ્ટોસ્ટેરોનનો પણ સ્ત્રાવ થાય છે। બરાબર, વૃષણ કોથળીમાં જે શુક્રપિંડ આવેલા હોય છે એ શુક્રપિંડ દ્વારા શુક્રકોષ ઉત્પન્ન થાય છે અને સાથે સાથે નર જાતીય અંતઃસ્રાવ ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ પણ થતો હોય છે। હવે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું કે શુક્રપિંડ દ્વારા ઉત્પન્ન થતા શુક્રકોષો એ શુક્રવાહિની દ્વારા વહન પામે છે। એટલે કે શુક્રપિંડ દ્વારા જે શુક્રકોષો ઉત્પન્ન થાય છે એ શુક્રકોષો શુક્રવાહિની દ્વારા વહન પામે છે। હવે શુક્રવાહિની એ મૂત્રાશયમાંથી આવતી નલિકા મૂત્રવાહિની સાથે જોડાય છે અને ત્યારબાદ તે મૂત્રજનન માર્ગ તરીકે ઓળખાય છે। બરાબર, કે હવે શુક્રવાહિની એ મૂત્રાશયમાંથી આવતી નલિકા મૂત્રવાહિની સાથે જોડાય છે અને ત્યારબાદ તે મૂત્રજનન માર્ગ તરીકે ઓળખાય છે। આ મૂત્રજનન માર્ગ એ મૂત્ર અને શુક્રકોષોના વહન માટેનો સામાન્ય માર્ગ બને છે। એટલે કે શુક્રવાહિની એ મૂત્રાશયમાંથી આવતી નલિકા મૂત્રવાહિની સાથે જોડાય છે અને ત્યારબાદ તે મૂત્રજનન માર્ગ તરીકે ઓળખાય છે
અને હવે આ મૂત્રજનન માર્ગ એ મૂત્ર અને શુક્રકોષોના વહન માટેનો સામાન્ય માર્ગ બને છે। ત્યારબાદ શુક્રવાહિની એ શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિ સાથે જોડાય છે, એટલે કે શુક્રવાહિની એ શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિ સાથે જોડાય છે। અહીંયા યાદ રાખવાનું કે શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિ એ સહાયક ગ્રંથિ તરીકે કાર્ય કરે છે, બરાબર, એટલે કે સહાયક ગ્રંથિ તરીકે મદદરૂપ થાય છે। આ શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિ દ્વારા જે સ્ત્રાવ થાય છે એ સ્ત્રાવ શુક્રવાહિનીમાં રહેલા શુક્રકોષો સાથે ભળે છે, બરાબર, એટલે કે શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિ દ્વારા થતો સ્ત્રાવ તેમાં ભળે છે અને આ સ્ત્રાવ એ શુક્રકોષોને પ્રવાહી માધ્યમ પૂરું પાડે છે કે જેને કારણે શુક્રકોષોનું સ્થળાંતરણ સરળતાથી થાય છે અને હલનચલન એટલે કે ગતિશીલતા માટે પોષણ પૂરું પાડે છે, બરાબર। ફરીથી કહું છું, ધ્યાન આપો કે હવે શુક્રવાહિની સાથે શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિ જોડાય છે। શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિ એ સહાયક ગ્રંથિ છે। આ શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિ દ્વારા જે સ્ત્રાવ થાય છે એ સ્ત્રાવ હવે શુક્રવાહિનીમાં રહેલા શુક્રકોષો સાથે ભળે છે। આ સ્ત્રાવ એ શુક્રકોષોને પ્રવાહી માધ્યમ પૂરું પાડે છે કે જેથી શુક્રકોષોનું સ્થળાંતરણ સરળતાથી થાય છે અને શુક્રકોષોના હલનચલન એટલે કે ગતિશીલતા માટે પોષણ પૂરું પાડે છે। ત્યારબાદ શુક્રકોષો એ મૂત્રજનન માર્ગમાં શિશ્ન તરીકે ઓળખાતા અંગ દ્વારા વહન પામે છે, બરાબર, એટલે કે શુક્રકોષો એ મૂત્રજનન માર્ગમાં શિશ્ન તરીકે ઓળખાતા અંગ દ્વારા વહન પામે છે। સમજ પડી વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પુરુષના પ્રજનન તંત્રની આકૃતિ બોર્ડ ઉપર દર્શાવેલી છે, બરાબર, એટલે કે આ આકૃતિ એ પુરુષનું પ્રજનન તંત્ર દર્શાવતી આકૃતિ છે। આ આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ કે આ શુક્રપિંડ છે, બરાબર, અને આ ગ્રીન કલરની જે મેં લાઈન દોરેલી છે એ વૃષણ કોથળી છે, બરાબર। પુરુષના પ્રજનન તંત્રમાં ઉદરગુહાની બહારના ભાગમાં આ સ્નાયુમય કોથળી આવેલી હોય છે કે જેને વૃષણ કોથળી કહે છે। આ વૃષણ કોથળીમાં બે શુક્રપિંડ આવેલા હોય છે, બરાબર। આ શુક્રપિંડ દ્વારા શુક્રકોષો અને નર જાતીય અંતઃસ્રાવ ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ થતો હોય છે। આ શુક્રપિંડમાં જે કંઈ શુક્રકોષો ઉત્પન્ન થાય છે એ શુક્રકોષો આ શુક્રવાહિની દ્વારા વહન પામે છે। તો આ બ્લુ કલરની જે મેં લાઈન દોરેલી છે કે જે શુક્રવાહિની છે, તો શુક્રપિંડમાં ઉત્પન્ન થતા શુક્રકોષો એ આ શુક્રવાહિની દ્વારા વહન પામે છે, બરાબર। ત્યારબાદ આ શુક્રવાહિની એ આગળ જતાં મૂત્રાશયમાંથી આવતી નલિકા મૂત્રવાહિની સાથે જોડાય છે, બરાબર, અને ત્યારબાદ તે મૂત્રજનન માર્ગ તરીકે ઓળખાય છે, બરાબર। તો આ શુક્રવાહિની છે, બરાબર, આ શુક્રવાહિની એ આ મૂત્રાશય છે એ મૂત્રાશયમાંથી આવતી નલિકા મૂત્રવાહિની સાથે જોડાય છે। અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ મૂત્રવાહિની અને આ શુક્રવાહિની બંને એકબીજા સાથે જોડાય છે, એટલે કે શુક્રવાહિની એ મૂત્રાશયમાંથી આવતી નલિકા મૂત્રવાહિની સાથે જોડાય છે અને ત્યારબાદ તે મૂત્રજનન માર્ગ તરીકે ઓળખાય છે, બરાબર। તો હવે આ મૂત્રજનન માર્ગ એ મૂત્ર અને શુક્રકોષોના વહન માટેનો એક સામાન્ય માર્ગ બનતો હોય છે, બરાબર। આ ઉપરાંત શુક્રવાહિની એ શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિ સાથે પણ જોડાય છે। આ શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિ દ્વારા જે સ્ત્રાવ થાય છે એ સ્ત્રાવ આ શુક્રવાહિનીમાં રહેલા શુક્રકોષો સાથે ભળે છે। આ સ્ત્રાવ એ શુક્રકોષોને પ્રવાહી માધ્યમ પૂરું પાડે છે, સાથે સાથે તેને કારણે શુક્રકોષોનું સ્થળાંતરણ સરળતાથી થતું હોય છે અને શુક્રકોષોના હલનચલન એટલે કે તેની ગતિશીલતા માટે પોષણ પૂરું પાડે છે, બરાબર। ત્યારબાદ આ શુક્રકોષો એ મૂત્રજનન માર્ગમાં શિશ્ન તરીકે ઓળખાતા અંગ દ્વારા વહન પામે છે। સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો? ફરીથી કહું છું, ધ્યાન આપો કે શુક્રવાહિની એ શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિ સાથે જોડાય છે। આ શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિ એ સહાયક ગ્રંથિ છે। તો શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિ દ્વારા જે સ્ત્રાવ થાય છે એ સ્ત્રાવ એ શુક્રવાહિનીમાં રહેલા શુક્રકોષો સાથે ભળે છે। આ સ્ત્રાવ શુક્રકોષોને પ્રવાહી માધ્યમ પૂરું પાડે છે કે જેથી શુક્રકોષોનું સ્થળાંતરણ સરળતાથી થાય છે અને શુક્રકોષોને હલનચલન એટલે કે ગતિશીલતા માટે પોષણ પૂરું પાડે છે અને ત્યારબાદ આ શુક્રકોષો એ આ મૂત્રજનન માર્ગમાં શિશ્ન તરીકે ઓળખાતા અંગ દ્વારા વહન પામે છે। સમજ પડે વિદ્યાર્થી મિત્રો? તો આ પુરુષનું પ્રજનન તંત્ર દર્શાવતી આકૃતિ છે કે જેમાં આ શિશ્ન છે, આ વચ્ચે જે બ્લુ કલરની લાઈન દેખાય છે મૂત્રમાર્ગ છે, આ વૃષણ કોથળી છે, આ શુક્રપિંડ છે,
બરાબર। અને આ જે છે બ્લુ કલરની લાઈન એ શુક્રવાહિની છે। આ મૂત્રાશયમાંથી આવતી નલિકા મૂત્રવાહિની કે જે અહીંયા શુક્રવાહિની સાથે જોડાય છે, આ શુક્રાશય છે અને આ પ્રોસ્ટેટ ગ્રંથિ છે, બરાબર। તો સમજ પડી વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવ્યો? તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આગળ જઈએ। તો આપણા માટે એક નવો ટોપિક આવે છે શુક્રકોષો। પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે શુક્રકોષો વિશે માહિતી આપો, બરાબર, શુક્રકોષ વિશે સમજાવો। તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે શુક્રકોષો એ નર જનન કોષ છે, બરાબર। બીજા શબ્દોમાં તેને નર પ્રજનન કોષ તરીકે પણ ઓળખવામાં આવે છે, બરાબર। ફરીથી કહું છું, ધ્યાન આપો કે શુક્રકોષો એ નર જનન કોષો છે જે સૂક્ષ્મ રચના ધરાવે છે, જે શીર્ષ અને પૂંછડી ધરાવે છે। તેના શીર્ષવાળા ભાગમાં કોષ કેન્દ્ર આવેલું હોય છે કે જેમાં DNA હોય છે અને આ DNA એ નર પિતૃના આનુવંશિક લક્ષણો એટલે કે વારસાગત લક્ષણોનું વહન કરે છે, જ્યારે પૂંછડીવાળો ભાગ એ શુક્રકોષને માદા જનન કોષ એટલે કે અંડકોષ સુધી લઈ જવામાં મદદરૂપ થાય છે। ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ફરીથી કહું છું, ધ્યાન આપો કે શુક્રકોષો વિશે સમજ આપો અથવા શુક્રકોષ વિશે સમજાવો, આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય તો યાદ રાખવાનું કે શુક્રકોષો એ નર જનન કોષો છે જે સૂક્ષ્મ રચના ધરાવે છે। શુક્રકોષો શીર્ષ અને પૂંછડી પણ ધરાવે છે। તેના શીર્ષવાળા ભાગમાં કોષ કેન્દ્ર આવેલું હોય છે કે જેમાં DNA હોય છે અને આ DNA એ નર પિતૃના આનુવંશિક લક્ષણો એટલે કે વારસાગત લક્ષણોનું વહન કરે છે, જ્યારે પૂંછડીવાળો ભાગ એ શુક્રકોષને માદા જનન કોષ એટલે કે અંડકોષ સુધી લઈ જવામાં મદદરૂપ થાય છે। સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો? તો વિદ્યાર્થી મિત્રો આજના આ લેક્ચરમાં એટલે કે આજના આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ। આપણા નેક્સ્ટ લેક્ચરમાં એટલે કે આપણા આવતા લેક્ચરમાં અહીંથી આગળ આપણે નવા ટૉપિક લઈશું। થેન્ક યુ।